નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિયા ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 27 મે 2023 બપોરના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। ગુજરાતમાં આગામી 2 દિવસ કમોસમી વરસાદની આગાહી। ગુજરાતમાં 2 દિવસ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે। વરસાદને પગલે લોકોને ગરમીમાં રાહત મળશે। મળતી જાણકારી અનુસાર ગુજરાતમાં હવામાન વિભાગે 28 અને 29 મેના રોજ કમોસમી વરસાદની આગાહી કરી છે। તે સિવાય રાજ્યમાં આજથી 2 દિવસ ભારે પવન ફૂંકાતા લોકોને ગરમીમાંથી રાહત મળશે। વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સર્ક્યુલેશનને સક્રિય થતાં રાજ્યમાં 28 અને 29 મેના રોજ કમોસમી વરસાદની આગાહી કરાઈ છે। સૌરાષ્ટ્ર, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા છે। દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ શકે છે। તે સિવાય માછીમારોને 3 દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે। સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, ભાવનગર, પોરબંદરમાં આગાહી કરવામાં આવી છે। ઉત્તર ગુજરાતના પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા તથા મધ્ય ગુજરાતના વડોદરા, આણંદ, ભરૂચમાં વરસાદની આગાહી કરવામાં આવી છે। દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની આગાહી છે, જેના કારણે માછીમારોને આગામી 3 દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે। હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી હતી કે આગામી 25 થી 29 મેના રોજ કમોસમી વરસાદ વરસશે। અંબાલાલ પટેલે હળવાથી ભારે અને તોફાની વરસાદની આગાહી કરી હતી। અરબી સમુદ્રમાં સર્જાયેલા હવાના દબાણના કારણે વરસાદ વરસશે। અંબાલાલ પટેલના મતે ભારે વીજળીના કડાકા સાથે કમોસમી વરસાદ થશે। ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના કેટલાક ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે। ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગે કેરળમાં 5 થી 15મી જૂન આસપાસ ચોમાસું શરૂ થાય તેવી આગાહી કરવામાં આવી છે। તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રિયા યુટ્યુબ ચેનલ।